के लिए आप सभी को मैं चाय पिलाता हूँ, मेरी चाय स्पेशल चाय। पिएंगे ना आप सब चाय? पीनिए कि नहीं? चाय पीनिए कि नहीं? अरे गुजरात जितने चाय पी वाला हो। अच्छा तो मैं क्या करना है अभी, चाय कैसे पीनी है? आपके दोनों हाथ को एक साथ उठाना है और जोरदार ताली बजानी हमारे फ्रेंड ग्रुप के लिए, ठीक है? ऑन द काउंट ऑफ थ्री। अंकल पहले से रेडी हो गए थे। सही है, एनर्जी सही है अंकल, सही है। 1 2 3 एक साथ। Nice. तो अभी यहाँ पर थोड़ी देर में प्रोग्राम स्टार्ट होगा, उससे पहले आप सभी के लिए यहाँ पर एक गेम प्ले होगा। जो भी उसको जीतेगा उनको एक कूपन मिलेगा, और जो एक बड़ी गेम है अगर वो जीतता है तो उनको आईफोन 14 प्रो मैक्स फ्रेंड्स ग्रुप की तरफ से यानी मेरी तरफ से आप सभी को मिलेगा अगर आप जीतते हैं। आईफोन 14 प्रो मैक्स किसको किसको चाहिए? आईफोन 14 प्रो मैक्स। सही है। अच्छा तो अभी मैम कैसा लग रहा है आपको? बहुत अच्छा लग रहा है, आईफोन मिलने की खुशी में ना। तो अभी मैं रूल्स बता देता हूँ, आप सबको चांस मिलेगा, जिनको भी खेलना है, अब पूरे दिन प्रोग्राम चलने वाला है, आप सबको चांस मिलने वाला है आईफोन 14 प्रो मैक्स जीतने का। ये फ्रेंड्स ग्रुप की तरफ से आप सभी के लिए स्पेशल है, जहाँ पे 30 सेकंड में आपको ये बिस्किट्स खानी है। क्या लगता है, खा लोगे आप? ओके चलो अभी पता चल जाएगा। तो रूल्स मैं बता देता हूँ सभी को, आपको क्या करना है, अपने हाथ का इस्तेमाल नहीं करना है, हाथ का इस्तेमाल नहीं करना है, मैं आपके फॉरहेड पे ऐसे रखूंगा एक एक करके, आपको खाना है, ठीक है? रेडी करते हैं, डेमो देखना आपको, डेमो एक बार आपको मैं बताता हूँ, ऐसे फॉरहेड पे रखेंगे उसको, धीरे धीरे नीचे लाना है और उसको खाना है। हाँ गिर जाएगा। तो रेडी करते हैं यहाँ पर, एक बार जोरदार क्लैप इनाम मैम के लिए, एनर्जी आते हुए चार का असर दिख रहा है मेरे को फ्रेंड्स ग्रुप की। रेडी करें मैम, 30 सेकंड अगर 30 सेकंड नहीं होता है और एक भी खा लेते हो तो आपको यहाँ से एक कूपन हमारी तरफ से मिलने वाले हैं, ठीक है? रेडी करते हैं, 3 2 1 गो। एक तो खानी पड़ेगी, बहुत ही गरीब मामला। बहुत क्लियर मिस किया आपने, माता जी आई मैंने इतना खेली थी हमने, तो आपके लिए कोई आपको कूपन ले लेते। अगर ये चार खा लेते तो आपको आईफोन 14 प्रो मैक्स पक्का मिलता हमारी तरफ से। एक बार जोरदार क्लैप यहाँ पर, आशीर्वाद पर आप जो 27 तारीख के लगन से। ओके थैंक यू सो मच। आ रहा है और आप सब कितने लोग जानते होंगे, कितने 7 सालों से जुड़े होंगे, कुछ नए जुड़े होंगे, तो अभी भी यहाँ पर उनके लिए मौका है कि यहाँ पर जाके वो परचेस कर सकते हैं। और आने वाले साल के लिए भी यहाँ पर वीडियो बन रहा है, तो मैं बता दूँ कि आने वाले साल के लिए भी प्रिपेयर कर लें, वहाँ पर भी हमको इस बार से डबल कूपन सेल करवानी भी है, हमको तो करना है और साथ में दूसरों को भी करवानी है, जैसे सोसाइटी में अपने वर्क पे वर्क प्लेस पे अपने फ्रेंड्स को जरूर शेयर करें और बताएं कि फ्रेंड्स ग्रुप ये पूरा जवानों का ग्रुप है। अभी देखोगे आप इनके जो फोटोज लगे हुए हैं, पूरे जवान जो जॉब करते हैं उन्होंने सोचा कि हम लोग स्टडी कराए बच्चियों को, जो अनाथ बच्ची है तो उनके लिए। तो एक बार जोरदार तालियां फ्रेंड्स ग्रुप के लिए, सबको एक बार जोरदार ताली बजानी फ्रेंड्स ग्रुप के लिए। ओके थैंक यू सो मच। तो कूपन चेक करना है, कूपन चेक कर लीजिए, यहाँ पर कूपन आप सभी के लिए अवेलेबल है जिनको परचेज करना है, और नेक्स्ट ईयर मतलब 2024 के लिए भी प्रिपेयर करना है कि वहां पर हम इसको कूपन को ज्यादा से ज्यादा शेयर कर सकें। तो लास्ट 36 आवर से सोए नहीं है, 36 घंटे से जागे है, न्यू ईयर नहीं मना रहे थे फ्रेंड्स ग्रुप के, जो आज आपके लिए जो यहाँ पर लकी ड्रॉ होने वाला उसके लिए मेहनत कर रहे थे। तो एक बार जोरदार तालियों से स्वागत करेंगे। और अभी बता दूं कि यहाँ पर अभी मॉर्निंग में 42 कूपन यहाँ पर सेल हुई है, वो हमारे गणपति जी के हाथ में है, तो गणपति जी इसको भी अंदर लकी ड्रॉ के बॉक्स में रख दे। तो मैं रिक्वेस्ट करना चाहूंगा मितेश जी और ये पूरे फ्रेंड ग्रुप से कि ये 7 साल का सफर आपका कैसा रहा, मतलब क्या सोच के स्टार्ट किया? तो 7 वर्ष पहला हमने आइडिया आयो जरा मैं लोक डायरा में कार्यक्रमों करता था, त्यारे 2015 में फर्स्ट टाइम बेटी बचाओ बेटी पढ़ाओ ना अभियान समर्थन आपका माटे हमें डायरो कर्यो, ત્યારે અમને આઈડિયા આવ્યો કે આ વસ્તુ આપણે રેગ્યુલર કરી શકીએ છીએ, ને એ વસ્તુ ક્યાંથી અમે રેગ્યુલર કરીએ છીએ 7 વર્ષમાં અત્યાર સુધીમાં
आ वर्ष की साथ अत्यार सुधी 253 रुपया दत्तक लीने बना 10 लाख रुपया खर्चो करो ने ये पैसा अमरा से पैसा अमे खाली निमित्त मात्र है लोग अमने डोनेशन आपे साची जगह सुधी अमे पहुंचाड़ी ने बात रही आ कूपन की तो जे आ 6 महीना प्रोजेक्ट हो कदाच अमने 2000-2500 कूपन अमे बचाई ने जो पर भगवान आशीर्वाद थी ने बहुत बढ़ा 60% बहुत बढ़ा एवं बैठा है जिनने अमने कूपन आप मदद करी है एम भी आज अमे खास सरप्राइज राख्यू है तो तक जता नहीं अमर सरप्राइज जया वगर इमने अमर ट्रस्ट तरफ से सम्मान कर अमने कूपन वेचवा मदद करी है जे कूपन अमे 4000 सुधी भी नहीं पहुंची एवं कूपन थी एम 5400 सुधी पहुंची गया है बटा सात और सहकार थी और सौ मोटो सात और सहकार अपना स्टेज पर आशीष भाई बैठा है અમને 2 દિવસ માટે કન્ટિન્યુ મહેનત કરી છે ઘણા કોન્ટેકો આપ્યા ઘણી જગ્યા પર જાતે અમને ઇન્ટરેસ્ટ લઈને ઘણી કૂપન અમને એમને 2 દિવસમાં વેચી આપી છે એવા બીજા ઘણા બધા છે જે અહીંયા કદાચ હમણાં હાજર નથી ત્યારે હું ખૂબ ખૂબ આભાર માનું છું અમને સાથ અને સહકાર આપ્યો અને આ લેવલ સુધી અમને પહોંચાડી દા તો આવી રીતે જ અમને સાથ અને સહકાર આપતા રહેજો એવી આશા રાખું છું જોરદાર ક્લેપ જોરદાર ક્લેપ समय नो उपयोग करी अने बहु सारू कहेवाय एटले फ्रेंड्स ग्रुप तथा अहींया उपस्थित तमाम भाईओ बहेनो मारू नाम तो बधाने खबर छे हुं अहींया रांदेर पोलीस स्टेशन मां PSI MD हडिया खरेखर जे आ फ्रेंड्स ग्रुप छे ये हाल में अहीं जे काम करी रही छे बराबर के जे हमणां मैं सांभळ्युं के आटली बधी अनाथ जे दीकरीओ छे बराबर एने दत्तक लई अने एना माटे जे भंडोळ छे उभुं करे छे मतलबमां आ एक प्रकारनुं एक इनिशिएशन लेवुं ने बराबर आपणे एम कहीए के चालो के आपणे ए लोकोने भंडोळ आपे छे अने पछी एनो उपयोग करे छे पण ए खरेखर ए काम करवुं ए पण एक महत्वनुं छे કેમકે એના માટે છે હવે જેમાં કોની પાસે ટાઈમ છે હાલો માનો કે આપણે દરેક વ્યક્તિ છે એ હાલમાં પોતાનું વિચારે છે કે ધારો કે હું મતલબમાં મારું મારા છે મારું ફેમિલી છે એ કમ્પ્લીટ ચાલે છે એની લાઈફ છે ચાલે છે બસ આ જ વસ્તુ છે પણ ખરેખર આ જે અત્યારના સમયની અંદર ખરેખર આ જે વસ્તુ જે કરવી એ પણ બહુ એક મહત્વની બાબત છે તો ફ્રેન્ડ ગ્રુપને ખરેખર મતલબમાં અભિનંદનને પાત્ર છે કે જે ખરેખર આમાં શું છે જો 100 રૂપિયામાં એક કૂપન હોય છે અને આટલી બધી આ બધી વસ્તુ જે છે એક પ્રકારનું રસ ઉત્પન્ન કરવાનું છે તો ખરેખર આ જે બધી વસ્તુ જાય છે આ ફ્રેન્ડ ગ્રુપ છે એ બધું એના મતલબમાં એના બાળકોના ઉછેર માટે અને અનાથ જે દીકરીઓ છે એના માટે ઉપયોગ કરી તો ખરેખર એને આપણે સપોર્ટ કરવો જોઈએ જે એ લોકોને એક અભિનંદનને ફરી વખત અભિનંદનને પાત્ર છે કે જે આવું કામ કરી રહ્યા છે જોરદાર ક્લબ અમારા પહેલા અહીંયા વિજેતા આવી ગયા છે Thank you.
પણ આવી રીતના તમારો સાથ સહકાર રહે છે ને, તો આ જ ગ્રુપની અંદર, ફ્રેન્ડ્સ ગ્રુપની અંદર આ લોકો 1000 છોકરીની ફી ભરવા માટે સક્ષમ છે અને અહીંયા મોટો મોટો ડાયરો કરવા માટે આ લોકો સક્ષમ છે. સાહેબ આ લીલા લેદનો કાર્યક્રમ છે અને આનંદ કરવાનો. અહીં સ્કીમમાં અંદર તમને શું કહે, પેલી ટીકડી નાખી છે એમાંથી બધાને ગિફ્ટ લાગે છે, એમાં પેલો વેલો જ મને નંબર લાગ્યો મારો. એટલે આમાં મને એમ હોખમણ જેવું થયું કે મારો નંબર પેલો નીકળ્યો ને, તો મને થોડું પેલું થયું આશ્ચર્ય જેવું કે મારો નંબર પેલો નીકળ્યો. આ તો બધું જોકે અહીંયા લોકો બધું સામે જો આમ દેખાય છે, કાચની પેટીમાં રાખ્યું છે, આમાં કોઈ પણ જાતનું ચીટિંગ નથી. આ જે છે એ તમારી સામે બધાની ચીઠીઓ આની અંદર નાખેલી છે. ઈશ્વરના જેની ઉપર આશીર્વાદ હશે એનું નામ આમાંથી નીકળશે. અને અહીં તમે 100 રૂપિયાની એક ટિકિટ લીધી છે ને સાહેબ, આ 100 રૂપિયા છે ને એ એમ કે અનાથ દીકરીના સ્કૂલની ફી માટે વાપરવાના છે. આ લોકો કોઈ ઘરે નથી લઈ જવાના, એ તમારા 100 રૂપિયા છે ને એ લેખે લાગવાના છે. સાહેબ તમે 100 રૂપિયા વાપર્યા છે ને, ભગવાન તમને એના 1000 ગણા કરીને આપશે. સાહેબ એની હું તમને ગેરંટી આપું છું. આવું સરસ કાર્ય કર્યું હોય ને તો ત્યાં ભગવાન રાજી થાય. બરાબર ટ્રાફિક સિગ્નલ ઉપર ઉનાળાની 44 ડિગ્રીનો તડકો અને એ તડકાની અંદર એમ કહેવાય 8-10 વર્ષનો છોકરો હાથમાં એમ કે ખારી સિંગના પેકેટ લઈ અને દીકરો છે ને સિગ્નલ ઉપર ઉઘાડા પગે વેચતો હતો, એમાંથી એક મોટા શેઠ નીકળ્યા ફોર વ્હીલ ગાડી લઈ અને શેઠની અંદર દિલની અંદર દયા આવી ગઈ એને. એટલે એને ગાડી સાઈડમાં ઉભી રાખી અને જે ઓલો ઉઘાડા પગે જે ખારી સિંગ વેચતો હતો નાનો એવો છોકરો 8-10 વર્ષનો, એની પાસે જઈ એની માથે હાથ ફેરવી અને એમ કીધું, બેટા તું ઉઘાડા પગે ખારી સિંગ વેચશો, આ નીચે 44 ડિગ્રીનો તડકો છે, આ RCC રોડ છે, આ તપે છે, તને ગરમી લાગતી છે, આવી બેટા મારી ગાડી પાસે. એને ગાડી પાસે લઈ ગયા, ત્યાં જઈને ગાડીની અંદરથી એને એક નવી ચપ્પલની જોડી કાઢી અને ઓલા છોકરાને પહેરાવીને અને એ છોકરાએ એ જે શેઠ હતા ને એનું બાવડું. અને હું આજે તમને આનંદ કરવા માટે આવ્યો, મારો વિષય છે હાસ્યનો આનંદ કરાવવાનો. એક જણા નો કાન કપાઈ ગયો, બ્રિજ ઉપર કાન કપાઈ ગયો તો તાત્કાલિક અમે દવાખાને લઈ ગયા. ડોક્ટર સાહેબે કીધું હું થયું, અરે મેં કીધું પતંગ ની દોરી ભરાણી ને એનો કાન કપાઈ ગયો, તાત્કાલિક દવાખાને લઈ ગયા. ડોક્ટર સાહેબે કીધું કે કાન લાવ્યા છો? ઓલો કે ભાઈ બ્રિજ ઉપર કાન કપાઈ ગયો, ક્યાંક પડી ગયો, કૂતરા લઈ ગયા, કાન છે નહીં. તો ડોક્ટર સાહેબ કહે કે નવો કાન ફિટ કરવો પડશે, ચાઇનાનો ફિટ કરી દો. ઓલા કે ચાઇનાનો નહીં, આઈનાનો ફિટ કરો. એ જો અરે કે એમ નહીં, ચાઇનાનો ફિટ ન કરવો હોય તો મારે ગોતવો પડશે. હવે હું કરિયાણા દુકાને મળે કાન. અને ગયા ડોક્ટર સાહેબ, 1/2 કલાક પછી કાન લઈને આવ્યા કે ચાલો કાન જડી ગયો ફિટ કરી દઈ. કાન ફિટ કરી દીધો, ઓપરેશન થઈ ગયું. 15 દિવસ પછી ચેકઅપ માટે ગયા ને ત્યારે ડોક્ટર સાહેબે કીધું કેમ છે? ઓલો કે આ લેડીઝ નો કાન છે. તો કે લેડીઝ નો હોય કે જેન્ટ્સ નો હોય તને સંભળાય તો છે ને? ઓલો કે સંભળાય જ બધું, સમજાતું કઈ નથી, નકરું સંભળાય જ છે. તમને બધા સંભળાય છે ને હું બોલું. આ ભાગલચાર રસ્તા ઉપર સૌથી પહેલા કેમેરા લાગ્યા, ભાગલચાર રસ્તા ઉપર સિટીમાં સૌથી પહેલા ભાગલચાર રસ્તા ઉપર કેમેરા લાગ્યા. એક જણે રાત્રે 3 વાગે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કર્યો, હાલો સાહેબ ઓલા ભાગલચાર રસ્તા વાળા કેમેરા ચાલુ છે. સાહેબ ક્યાં ચાલુ છે બોલો. એ કે એમાં જોવો નહીં કે સામે ચાની હોટલ ખુલી છે. તો ઓલા કેમેરા કઢાઈ નહીં શકે, આવા કેમેરા જ નથી રાખવા, હોય તો કોઈ ફોન કરે નહીં છે. એક દિવસ કાર્યક્રમમાં એક દાદા આવ્યા, મને કે મારે એક ગીત ગાવું છે. મેં કીધું ગાવો ને, મારા બાપનું શું જાય. અને દાદાએ જે ગીત ગાયું છે મને 3 દિવસ સુધી તાવ રહ્યું. મેં કીધું દાદા ગીત ગાવો, અને દાદાએ શરૂઆત કરી, પહેલી ગલીમાં બીજી ગલી છે, બીજી ગલીમાં ત્રીજી ગલી છે, ગલીમાં ગલી છે એમાં પણ ગલી છે, ચોથી ગલીમાં પાંચમી ગલી છે, પાંચમી ગલીમાં છઠ્ઠી ગલી છે. મેં દાદા કેટલી ગલીઓ છે? મને કે 800, મેં તો હેઠો ઉતર હું ગલીઓ કરો એવા છે કીધું આપણે. આ ગાંઠિયા વણેલા હારા, છોકરા ભણેલા સારા, ચા ગરમ સારી, પત્ની નરમ સારી, ક્રોધી કામમાં સારા, આલસુ આરામમાં સારા, ઝઘડો પાણે સારો, વરસાદ ટાણે સારો, સગપણમાં સાધુ સારા, જમણવારમાં લાડુ સારા, દેશી ગાય સારી અને દીકરી ડાય સારી. દીકરી વાલનો દરિયો છે સાહેબ, દીકરી ડાય સારી. એક જગ્યાએ મેં કીધું દીકરી વાલનો દરિયો છે, દીકરી વાલનો દરિયો છે, કે છોકરો આવ્યો મને કે આ છોકરા હું લોખંડનો હરિયો છે. એટલે મેં કીધું કેવત છે ભાઈ, દીકરી વાલનો દરિયો છે. ભગવાને બનાવ્યું હોય પછી પત્ની આપણે બનાવીએ? મારે મારી ઘરવાળી છે એવી અઘરી છે. હું મારી ઘરવાળી બે ઝૂલા ઉપર બેઠા હતા ને તો ઝૂલામાંથી અવાજ આવતો, કુચુડ કુચુડ. મેં લાઈન ઓઇલ નાખી દઉં, તો મેં ઓઇલ નાખ્યું તો અવાજ બંધ થઈ ગયો. તો મારા છોકરાએ મને સવાલ કર્યો, મને કે પપ્પા અવાજ કેમ બંધ થઈ ગયો? મેં તો બેટા મેં અંદર ઓઇલ નાખ્યું ને એટલે અવાજ બંધ થઈ ગયો. હવે મારા છોકરાને મગજમાં ઘડી ગયું, જ્યાંથી અવાજ આવે ત્યાં ઓઇલ નખાય. એમ 8 દિવસ પછી મારા સાસુ આવ્યા તળાજાથી,
એને આખી રાત નો ઉજાગરો. મારી ઘરવાળી દાળ ભાત ને ચૂરમાં લાડવા ખવડાવ્યા. મેં બેડરૂમ માં એસી ચાલુ કરી દીધું. મેં તો હુઈ જાઓ, મારા હાહુ હુઈ જાય ને એને ગેમ ચાલુ થયું અને બરાબર એને શરૂઆત કરી. તો મારો છોકરો કે અવાજ આવે છે ક્યાંકથી, પિચકારી લઈને બે નાખોરામ પિચકારી ઠપ કરીને તમારા હાઉ થેલા લીધા વગર ના હોય કે હજી લેવા નથી. આ ફાઉન્ડેશન એવું મશીન હવે આવે. હું મારી ઘરવાળી મારો છોકરો અમે તેને પિક્ચર જોતા હતા શોલે પિક્ચર, આખું જોઈ લીધું ને. પછી મેં મારી ઘરવાળી કીધું, મેં ધારે ઓ છમિયા જરા નાચ ગાન હમકો ભી દિખાઈ દો. કે મારો છોકરો ગરબી ઊંચું કરીને બોલે, અરે ઓ બસંતી એ કુત્તે કે સામને મત નાચને. હું મારી ઘરવાળી બે ઝુલા ઉપર બેઠા હતા ને, તો મારી ઘરવાળી મને કે પુરુષ ગુજરી જાય તો ક્યાં જાય? મેં કીધું સ્વર્ગમાં જાય. મને કે એને સ્વર્ગમાં શું મળે? મેં કીધું અપ્સરા મળે. મને કે સ્ત્રી ગુજરી જાય તો ક્યાં જાય? મેં કીધું એ સ્વર્ગમાં જ જાય. મને કે એને ત્યાં શું મળે? મેં કીધું વાંદરો. તો મારી ઘરવાળી મને કે તમારા પુરુષોને કેવું સારું, કાં તમારા અહીં અપ્સરા સ્વર્ગમાં અપ્સરા? અમારી દીકે સ્વર્ગમાં વાંદરો. અહીંયા ઘણા હોય એમ ગુરુ છે ભાઈ. તમને મારો અવાજ સંભળાય છે ને બધાય? સાઉન્ડ બહુ સારું છે. એકવાર જોરદાર તાળીઓથી સાઉન્ડ વાળા ભાઈને વધાવો. અને અત્યાર સુધીના કાર્યક્રમનું સંચાલન કરતા હતા બિલાલભાઈ, એમને પણ જોરદાર તાળીઓથી વધાવો. બહુ સરસ મજાના આ ભાઈ ફોટો પાડે છે ભાઈ, ફોટોગ્રાફર, એમને જોરદાર તાળીઓથી વધાવો. ભલે તમને પિતૃની ઘોડે નડે છે પણ ફોટા પાડે છે. જીવનમાં એક ઘટના તો બની જ હોય, બની જ હોય, બની જ હોય. આ તમામ બહેનોને પોતાના પતિએ એ જીવનમાં એકવાર તો કીધું જ હોય કે તારામાં બુદ્ધિ હું નથી બોલ્યો, આ લોકો બોલ્યા, હું નહીં બોલ્યો. અને આમ જો આપણી પાસે હાથ પેઢીનો એક બાપ દાદાનો લેંઘો હતો, લેંઘો એનો આ બહેનોએ પલાઝો બન્યો. મારી બાજુમાં રમેશભાઈ રહે છે, મારી પાસે મન કે ઔષધભાઈ, મારા ઘરવાળીએ પ્લાઝો નું વેન કર્યું, શું કરવું? ચૌટામાંથી લઈ આવી. મેં કીધું 2000 નો આવે. તો મન કે શું કરું? મેં તાર બાપુજી લેંઘો લેતો જા. એ લેંઘો લઈ એવો અમે ધોતી પાઈ ગયા, પિંક કલર કરાવીને આર કરાવ્યો, ઉભો રહ્યો. પછી મેં દાદા તારી ઘરવાળી ને આપી દેજે. એને એની ઘરવાળી ને આપી દીધો. અને એની ઘરવાળી ફવારની પૈ નાખી સોસાયટી માં બતાવી. જો તમારો ભાઈ પ્લાઝો લાવ્યા ચૌટા બજાર માંથી 2500 નો, અને ભાભો હવાર 11 વાગ્યા નો ગોટે સીડ્યો છે. ઓ બટા માર લેંઘો જોયો. મારે ક્યાંય તમારા છોકરાને ઓપેરીને ફરાય તમારો જ છે. અમુક અમુક બેનો અહીંથી ખુલ્લું રાખે, અહીંથી ખુલ્લું રાખે, અહીંથી. એક બેન ને મેં લંડન માં પૂછ્યું, મેં બેન અહીંથી ખુલ્લું કા રાખો? મન કે ઓચિંતા નું ઇન્જેક્શન લેવાનું થાય તો વાંધો ન આવે ને. કે તોકડો છે, તોકડો, તોકડા મારા હારા, તોછડા નહીં હારા. એ જીભે તોકડો છે. મારો ભાઈ પણ વિઠ્ઠલ મારે ત્યાં, મન કે નવતાજ ભાઈ મારા લદન નું ત્યાં દોથું, અમે તારા નહીં થાય. મન કે કેમ? મેં તું તોતલો છો ને એટલે. મન કે તોતલો, તોતલો હોત ધીલુભાઈ અંબાણી નો તોતલો? મેં દેના થાય તારા નો થાય. મન કે મારા લદન તલવા હોય તો તું તલવાનું? મેં કીધું બોલવાનું નહીં. મન કે બોલું નહીં તો તું તલું? મેં કીધું ગીત ગાવાનું. હું નવસારી કન્યા જોવા લઈ ગયો, કન્યા આવી સ્ટીલની રકેબીમાં ચા આપી. હવે વિઠ્ઠલ ને બોલવાની ના પડી હતી, એટલે સ્ટીલની રકેબીમાં તમે ચા પીવો ને એટલે તમારા ટેરવા દાજે. તો વિઠ્ઠલ ને ટેરવા દાજ્યા, બોલવાની ના પડી હતી. અને વિઠ્ઠલે ગીતમાં શરૂઆત કરી, એ જી ડલમ લાડે મન ડલમ લાડે, લટે બી માટા મન ડલમ લાડે, ડલમ લાડે મન ડલમ લાડે, લટે બી માટા મન ડલમ લાડે. ત્યાં કન્યા હામે શરૂઆત કરી, આત્મા છે રટે બી ને એમાં છે ટી, ઓ મારા વિઠ્ઠલ તું પૂછ મારી પી, પૂછ માર, પૂછ માર. તો ગોઠવાઈ ગયું, બોલો. ડોસી માં નથી કે ફટાટલા ફોલો, ફટાટલા ફોલો. મેં તું સેના ફટાટલા? મન કે જોતું તું એવું જલી દો, એ માય જોતું તું એવું જડી જાય. સાહેબ ભાઈ આશીષભાઈ બેઠા છેલર, હમણાં હું ઘરે ગયો ને જમવા, તો મારી ઘરવાળી મેં કીધું જમવાનું બનાવ્યું છે? મન કે નથી બનાવ્યું. હાલ રીંગણા ફોલીને ઓન મારો મગજ હલી ગયો. મેં કીધું આ 2 વાગ્યા છે તે જમવાનું જ બનાવ્યું, અને મને કે તો રીંગણા સુધારી નહીં. હમણાં આશીષભાઈ પાસે જાઉં છું અને છૂટાછેડાનો કાગળ લખાય આવું કીધું. તું હું બે છૂટા ગયો હું 1/2 કલાક પછી આવ્યો. મેં તો રીંગણા કેવી રીતના સુધારવાના છે, ફોડવા કરવા છે કે આખા કરવા છે? મન કે કાં તું તો આશીષભાઈ પણ ગયો તો ને. મેં કીધું બધું ભૂલી જા, આપણે રીંગણા કેમ સુધારવા એ કે આખા કે ફોડવા કરવા? મન કે ના તું આશીષભાઈ પણ ગયો તો ને, કે તો ખરો. મેં કીધું હું આશીષભાઈ પણ ગયો તો એ બટેટા સુધારતા હતા, એ બટેટા સુધારે મારું હું સુધારશે? બોલ અઘરું છે ભાઈ, અઘરું છે. એમાંથી આનંદ કર. મારી બાજુમાં રમેશભાઈ રહે છે ને, હમણાં મારી ઇસ્ત્રી ખરાબ થઈ ગઈ, ઇસ્ત્રી તો રમેશભાઈ પાસે ગયો. રમેશભાઈ ઇસ્ત્રી છે મને ક્યાં બેઠી?
અરે મેં કીધું ઈ નહીં ગરમ થાય મન કે પા હે તો જા. અરે મેં કીધું એમ નહીં શોર્ટ લાગે મન કે એટ તો ખરો. અરે મેં કીધું એમ નહીં ગરમ થાય મન કે પાંચ જા. તો મેં કીધું શોર્ટ લાગી મન કે એક તો ખરો. અરે મેં કીધું એમને ઘડ્યું ભાંગી મન કે મને આખો ભાંગી નાખ્યો ભાઈ. હવે ઘડ્યું ને ક્યાં કરવાનું રે. આમાં જેની ઘડ્યું ભાંગી ગઈ છે ને બિચારા તાળી ન પાડી આગે બોલો. કારણ કે અહીંયા તો તમે સારું છે બધા અલગ અલગ ઉભા છે. બાકી અમારો ગાંધી સ્મૃતિ ભવનમાં કે સંજીવ કુમારમાં ટિકિટ શો હોય ને તો પતિ પત્ની બે હારે આવ્યો હોય. અમે જરાક જોક્સ ની વાત કરીને અન ત્યાં એની ઘરવાળીને પૂછે સ્મિતા આમાં હસવું છે તો આપણે હું અહીં લોન લેવા આવ્યા છીએ. અને અત્યારના જો છોકરા આ બધા પ્રેમમાં પડે તમે જો આ બધા નાના નાના છોકરા અત્યારે પ્રેમમાં પડે પાછા પ્રેમમાં પડે ને પાછા મેસેજ કરે કાલી કાલી રાત મેં ભૂતની કછાયા મેરે જાનને થાના થયા થયા થયા. તું ખાઈ લે ભાઈ આમાં હું કઈ જાય ભાઈ. હમણાં હું ટ્રેનમાં આવતો હતો ને ટ્રેનના ટોયલેટની અંદર ગયો તો ટોયલેટમાં લખ્યું હતું દુનિયા ચાંદ ઉપર પૂકી ગઈ તું હજી અહીં બેઠો છો. તો મેં ખીચામાં પેન કાઢી નીચે લખી નાખ્યું મેં ભાઈ હું ચાંદ ઉપર જ હતો પણ પાણી નતું પાછો આવ્યો. હવે પાણીની વ્યવસ્થા થાય પાછો જાય કીધું ભાઈ. તમને ભલે મારું શરીર લાગતું હોય હાવ દુબળું અને 15-17 કિલો વજનનું લાગતું હોય અને 15-20 વર્ષની ઉંમર લાગતી હોય પણ ગામના પૈસે હું 15 દેશ ફરી આવ્યો છો ભાઈ. મને હિન્દી નથી આવડતું, ઇંગ્લિશ નથી આવડતું, ગુજરાતી સિવાય એક ભાષા નથી આવડતી. યા કરીને ઘરે જાઓ કોકની વાય હલવાય થામે વાળો હલવાય મારા બાપનું શું જાય. પહેલી વાર 2008 માંગશે. હું તો મુંબઈ ઇમિગ્રેશન માં ગયો ને હિન્દી ભાષી સાહેબ હોય મારો પાસપોર્ટ ને વિઝા જોઈ મારા મોઢામાં જોઈને મન કે આફ્રિકા ક્યુ જાના હે. મેં કીધું પ્રસંગ હે. મન કે કિસકા પ્રસંગ હે. મેં કીધું મારા મિત્ર કી હોઉં કા ખોળા ભરત હે. હવે ખોળા ભરત ગુજરાતી સિવાય સેમાય નથી આવતું ભાઈ. એને 15 મિનિટ સુધી ગૂગલમાં ગોચ્યો એમાં એનો બાપ જડે. તો બાજુવાળાને પૂછવા ગયો વોટ ઇઝ મિનિંગ ઓફ ખોળા ભરત. બોલો કે આઈ ડોન્ટ નો. આવો કોઈ કેસ મારી પાસે આવ્યો નથી પાછો મારી પાસે. મન કે ખોળા ભરત મેં ક્યાં હોતા હે. મેં કીધું રાંદલમાં કા લોટા તેડના પડતા હે ખોળા ખૂનના પડતા હે દેર ભાભી કો ઝાપટ મારતા હે પીળી પીળી છાપ બિહાર દેતા હે. સિક્કો માર દીધો મન કે જવા દો. ઈ પછી હું આફ્રિકા 7 વાર જઈએ. બોલો જેવો ઇમિગ્રેશન ની લાઈન માં ઉભો રહો બોલો હિન્દી ભાષી સાહેબ ભાળી જાય. હું જે લાઈન માં ઉભો હોય લાઈન ના સાહેબ ને કાન માં આવીને કહી જાય કે વો જભાવાલા ખડા હે ઉસકો જાને દેના વો ખોળા ભરત વાલા હે. મારું ખોળા ભરત આવું હાલી ગયું. બોલો હા આફ્રિકા જજો. હું માણસો કાળા છે ભગવાને દિલથી કાળા બનાવ્યા છો. અંધારા ઉભો દાંત કાઢે ખબર પડે ભાઈ ઉભો ના કે ભટકાય. તો હું આફ્રિકા ગયો ને તો મને અહીંયા હોટલમાં ઉતારો આપેલો એ લોકોએ. તો હું હોટલમાં ઉતરો ને તો કાળીઓ ડોરબેલ હવારમાં વગાડે. હું દરવાજો ખોલો એટલે કાળીઓ બોલે ઝામ્બો બોંધિયા. મેં કીધું નવસાદ કોટડિયા. તો યોજે બીજે દિવસે સવારમાં પાછો ડોરબેલ વગાડે. હું દરવાજો ખોલો એટલે પાછો બોલે ઝામ્બો બોંધિયા. મેં કીધું નવસાદ કોટડિયા. આવું 8 દિવસ 9મા દિવસે આપણે ગુજરાતી આવ્યા. મન કે તારું નામ નથી પૂછતો મેં તો. મન કે અહીંની ભાષામાં તને ગુડ મોર્નિંગ કે છે. મેં હવે મને આવડી ગયું. 10મા દિવસે પેલી ફૂક મેં મારી. જેવો કાળીએ ડોરબેલ વગાડ્યો મેં દરવાજો ખોલ્યો પેલી ફૂક મેં મારી. મેં ઝામ્બો બોંધિયા. મન કે નવસાદ ખોતરિયા. ઊંધું થઈ ગયું. ઊંધું થઈ ગયું. બોલો